સાહેબ, મારા સગાને ડૉક્ટરે વેન્ટિલેટર પર મૂકવાની સલાહ આપી છે, તો હવે તો એમની જીવવાની આશા નથી ને? ના, વેન્ટિલેટર એટલે ડેથ સેન્ટેન્સ એ એક પ્રકારનું મિથ છે, એક ગેરમાન્યતા છે. ખરેખર વેન્ટિલેટર એટલે ડેથ સેન્ટેન્સ નહીં, વેન્ટિલેટર એ એક લાઈફ સપોર્ટ સિસ્ટમ છે. જો આપણે સ્ટડીઝની વાત કરીએ તો જે દર્દીઓને વેન્ટિલેટર પર મૂકવામાં આવે છે, આ પ્રકારના દર્દીઓમાંથી 50થી 70% જેટલા દર્દીઓને આપણે સફળતાપૂર્વક બચાવી શકીએ છીએ અને વેન્ટિલેટરની બહાર લાવી શકીએ છીએ. માટે જ્યારે પણ ડૉક્ટર દ્વારા સલાહ આપવામાં આવે કે દર્દીને વેન્ટિલેટરની જરૂર છે, તો વેન્ટિલેટર માટેની કોઈ પણ ગેરમાન્યતા કે પૂર્વગ્રહો રાખ્યા વિના આઈસીયુના નિષ્ણાત ડૉક્ટરની સલાહ લઈ અને પછી જ નિર્ણય લો તો એ દર્દી તથા દર્દીના સગાના હિતમાં રહે છે. દોસ્તો, વેન્ટિલેટર, આઈસીયુ કે એનાસ્થેસિયા રિલેટેડ કોઈ પણ મૂંઝવતા પ્રશ્નો હોય તો તમે મને કોમેન્ટમાં જણાવી શકો છો. હું તમારા પ્રશ્નોનું યોગ્ય નિરાકરણ કરવા માટે ચોક્કસ પ્રયત્ન કરીશ. ત્યાં સુધી